લાંબા સમય સુધી ઘઉં સ્ટોર કરવા માટે પહેલાં તો ઘઉં આવે ને એટલે સારી રીતે ચાળી લેવાના. અત્યારે ઘઉં મશીન સાફ જ આવે છે, સરસ જ ચોખ્ખા જ હોય છે. પણ જુઓ, ઘઉં ચાળવાથી આ રીતે થોડા ઝીણા ઘઉં હશે ને તો એ નીકળી જશે, જેથી ઘઉં તમારા બગડવાની શક્યતા બિલકુલ નહીં રહે. તો અહીંયા મેં 4 બોરી ઘઉં સારી રીતે ચાળી લીધા છે. હું વર્ષોથી આ ઘઉંમાં બોરિક પાવડર ઉમેરું છું. તમે ઈચ્છો ને તો ઘઉંમાં દિવેલ પણ દઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, બોરિક પાવડર આ રીતના બોક્સમાં આવે છે અને આની ઉપર ચોખ્ખું લખેલું પણ છે કે અનાજની જાળવણી માટે ઉત્તમ. એટલે તમે ઘઉં કે કઠોળ કોઈ પણમાં તમે બોરિક પાવડરનો ઉપયોગ કરી શકો છો. હવે બોરિક પાવડર આપણે કઈ રીતે ભેળવવાનું? એક મોટા વાસણમાં ઘઉં લઈ અને 2 હાથેથી એકદમ સારી રીતે ચોળી અને આ રીતે આપણે ઘઉંમાં બોરિક પાવડર મિક્સ કરી દેવાનો. મેં કાલે જ ઘઉં બધા સાફ કરી લીધા અને બોરિક પાવડર બધા ઘઉંમાં મિક્સ કરી દીધો છે. પણ હું છેલ્લા 10 વર્ષથી આ બોરિક પાવડર ઉમેરું છું. મારા ઘઉં ક્યારેય પણ ખરાબ નથી થતા. બસ ઘઉં સ્ટોર કરવામાં થોડી વાત ધ્યાન રાખવાની છે, એ હું તમને અત્યારે વિડીયોમાં જણાવી દઉં છું. તો અહીંયા ચાળેલા બધા જ ઘઉં આપણે આ રીતે બોરીમાં ભરી દીધા છે. હું વર્ષોથી આ ઘઉં આ લોખંડના પીપળામાં ભરું છું. અત્યારે સ્ટીલના પીપળા પણ આવે છે અને એલ્યુમિનિયમના પણ આવે છે. પણ મારે છેલ્લા 35 થી 37 વર્ષથી આ પીપળામાં હું ઘઉં ભરું છું. ક્યારેય પણ મારા ઘઉં ખરાબ નથી થયા. ઘઉં સ્ટોર કરવા માટે શું કરવાનું કે આગલા વર્ષના ઘઉં જ્યારે પીપળામાંથી કાઢી લ્યો ને એટલે પીપળાને સારી રીતે ધોઈ અને તાપમાં તપાવી લેવાનું. એ પછી પીપળું સરસ ઠંડુ થઈ જાય ને એમાં આપણે ઘઉં ભરવાના છે. ઘઉં ભરતા પહેલાં ન્યૂઝપેપર આપણે તળિયે રાખી દેવાનું છે. તૈયાર કરેલા ઘઉં છે ને આપણે પીપળામાં ઉમેરવાના છે. પણ અહીંયા તમે જુઓ કે તળિયું એકદમ સારી રીતે કવર થઈ જાય ને એ રીતે મેં ન્યૂઝપેપર રાખી દીધા છે. આ ખાસ ધ્યાનમાં રાખવાનું કે તળિયે ન્યૂઝપેપર તમે રાખી દેવાના. તળિયે ન્યૂઝપેપર રાખી દેશો ને એટલે કોઈ પણ જાતની જીવાત તમારા ઘઉંમાં ક્યારેય પણ નહીં પડે. અને બસ સાફ કરી અને આપણે પાવડર ભેળવેલા ઘઉં છે ને એ પીપળામાં ઉમેરી દઈશું. અને હજી ફ્રેન્ડ્સ, આપણે ઘઉંમાં એક એવી વસ્તુ ઉમેરવાની છે કે લાંબા સમય સુધી તમારા ઘઉં ખરાબ નહીં થાય. અહીંયા લગભગ 20 કિલો જેટલા ઘઉં મેં પીપળાની અંદર ઉમેરી દીધા છે. હવે આપણે જે બાકસ હોય છે ને રેગ્યુલર વપરાશમાં આપણે લેતા હોઈએ છીએ ને એ બાકસ આ રીતે થોડી ખોલી લેવાની અને ખોલીને બાકસ આપણે આ રીતે પીપળામાં ઉમેરી દેવાની. આ રીતે 2 બાકસ ઉમેરી ફરી પાછા આપણે 20 કિલો જેટલા ઘઉં ઉમેરવાના. ફરી પાછી 2 બાકસ ઉમેરવાની. પીપળામાં 2 બાકસ ઉમેર્યા પછી ફરી પાછા આપણે 1 મણ જેટલા ઘઉં ઉમેરી દઈએ. ફરી 20 કિલો જેટલા ઘઉં ઉમેરી અને 2 બાકસ આ રીતે ખોલી અને ઉમેરી દઈશું. અહીંયા બધા ઘઉં મેં પીપળામાં ભરી દીધા છે. ફરી પાછી 2 બાકસ આ રીતે રાખી દઈશ. ટોટલ મેં 8 બાકસ અત્યારે ઘઉં સાથે રાખેલી છે. બધા ઘઉં પીપળામાં ઉમેરી દો ને એટલે ફરી પાછું ન્યૂઝપેપર રાખી દેવાનું છે. અત્યારે તો મોટા ભાગના લોકો પ્લાસ્ટિકની બેગમાં ભરીને ઘઉં રાખે છે. ફ્રેન્ડ્સ, એવી કોઈ મથામણ કરવાની તમારે જરૂર નથી. તમે ન્યૂઝપેપર રાખશો ને તો પણ તમારા ઘઉં એકદમ સેફ જ રહેશે. ઘઉં બિલકુલ ખરાબ નહીં થાય. ઘઉં બગડવાનું કારણ છે કે ઘઉંમાં ભેજ લાગે ને તો જ તમારા ઘઉં બગડે. પણ તમે પેપર રાખી દેશો ને ઉપર નીચે પેપર આવી જશે એટલે ઘઉંમાં ભેજ બિલકુલ નહીં લાગે. વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર પણ કરી દેજો. બધા જ ઘઉં પીપળામાં ભરી દો ને પછી આ રીતે ઉપર ન્યૂઝપેપર રાખી દેવાના. ન્યૂઝપેપર રાખી અને પીપળુંને એકદમ સરસ કવર કરી લેવાનું. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ, મારું પીપળું છે ને એકદમ એરટાઇટ છે. જ્યાં કિનારી છે ને એ ઉપરની કિનારી ઉપર એકદમ સારી રીતે ફિટ થઈ જાય છે. જુઓ, આ રીતે પીપળું ફિટ થઈ જાય ને એટલે હવા પણ બિલકુલ ના જાય અને ઝીણી જીવાત પણ ના જાય. હવે આ રીતે પેક કરી અને પીપળું રાખી દીધા પછી ઘણી વખત મેં 2-2 વર્ષ સુધી મારા ઘઉં રહેલા છે પણ ઘઉંમાં બિલકુલ જીવાત કે ધનેડા નથી પડેલા. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.